રિસેપ્ટર્સ તો એ કેટલા ટાઈપ્સના હોય? 4 ટાઈપ્સના હોય. 4 ટાઈપ્સના હોય. ઇન્ટ્રાસેલ્યુલર, પછી આઇનોટ્રોફિક, જી પ્રોટીન કપલ, એન્ઝાઇમ લિંક. આઇનોટ્રોફિક રિસેપ્ટર પેન્ટામેરિક રોઝેટ ટાઈપના હોય. પછી એના 5 સબયુનિટ આલ્ફા, બીટા, ગામા, એપ્સાઇલન, ડેલ્ટા. આલ્ફા બીટા જંક્શન ઉપર લાઇગેન્ડ બાઇન્ડ કરે એટલે આયન ચેનલ ખુલી જાય. લાઇગેન્ડ ફર્સ્ટ મેસેન્જર થયો. આયન 2 ટાઈપ્સના આવી શકે, સોડિયમ અને કેલ્શિયમ. સોડિયમ આવે તો એક્સાઇટ કરે અને કેલ્શિયમ આવે તો હાઇપરપોલરાઇઝ એટલે ઇનિબિટ કરે. એમાં કોઈ સેકન્ડ મેસેન્જરની રિક્વાયરમેન્ટ નથી. પછી એક્ઝામ્પલ્સ: નિકોટિનિક રિસેપ્ટર એસિટાઇલકોલિન, 5-HT3 રિસેપ્ટર સેરોટોનિન માટે, NMDA રિસેપ્ટર ગ્લુટામેટ માટે, ક્લોરિન માટે ગાબા અને ગ્લાયસિન. જી પ્રોટીન કપલ રિસેપ્ટર તો એ મેટાબોટ્રોફિક રિસેપ્ટર હોય, એમાં સેકન્ડ મેસેન્જર જોઈએ. લાઇગેન્ડ અહીંયા બાઇન્ડ કરે. આ સર્પેન્ટાઇન 7 ટ્રાન્સમેમ્બ્રેન હેલિકલ હોય. લાઇગેન્ડ અહીંયા બાઇન્ડ કરે અને જી પ્રોટીનને એક્ટિવેટ કરે. ફંક્શન શું? લાઇગેન્ડ બાઇન્ડ્સ ટુ રિસેપ્ટર, એક્ટિવેટ જી પ્રોટીન. તો એક્ટિવેટ કઈ રીતના થાય? એમાં આલ્ફા સપરેટ થઈ જાય બીટા અને ગામાથી. એ આલ્ફા જે છે, આલ્ફા એ સપરેટ થઈ જશે. પછી આલ્ફાની પાસે એન્ઝાઇમેટિક એક્ટિવિટી હોય. આલ્ફા જીટીપી સાથે બાઇન્ડ હોય. આલ્ફા જીટીપી સાથે બાઇન્ડ હોય. આલ્ફા જીટીપી સાથે બાઇન્ડ હોય એટલે જ્યારે આ સેપરેટ થાય અને જીટીપી નીકળી જાય તો એનું ડોનેટ આ જીટીપીના લીધે ફોસ્ફરસ ડોનેટ કરશે. તો એ કોને ડોનેટ કરે? કયા એન્ઝાઇમને? એના પર 3 હોય, જીએસ, જીક્યુ ને જીઆઈ. તો એડિનાઇલિન સાયક્લેઝ હોય, ફોસ્ફોલાઇપેઝ સી અને એડિનાઇલિન સાયક્લેઝને ઇનિબિટ કરે. એડિનાઇલિન સાયક્લેઝ શું કરે? CAMPને વધારે. આ સેકન્ડરી મેસેન્જર છે. પ્રોટીન કાઇનેઝ એ પાથવે ફોલો કરે એક્સાઇટેટરી. ફોસ્ફોલાઇપેઝ સી શું કરે? IP3 ને વધારે અને DAGને વધારે. DAG પ્રોટીન કાઇનેઝ સી પાથવે જે કરે અને IP3ના લીધે SCRમાંથી કેલ્શિયમ નીકળે અને કેલ્મોડ્યુલિન પાથવેને કરે. બધા સેકન્ડ મેસેન્જર છે. આયરુએ અને પછી સેકન્ડ મેસેન્જર કરે. પછી આ કેલ્શિયમ ચેનલને ખોલે એટલે કેલ્શિયમ બહાર નીકળી જાય. એટલે શું? સેલ નેગેટિવ થઈ જાય, હાઇપરપોલરાઇઝ થઈ જાય, ઇનિબિટરી થઈ જાય. બરાબર. આ બંને એક્સાઇટેટરી છે, જીએસ અને જીક્યુ, અને આયરુ ઇનિબિટરી છે, જીઆઈ. આ લિસ્ટ ઓફ સેકન્ડ મેસેન્જર. IP3 કેલ્શિયમને કેલ્મોડ્યુલિન પાથવે. DAG PKC પાથવેને કરે. પ્રોટીન કાઇનેઝ સી પાથવે. CAMP કોને કરે? પ્રોટીન કાઇનેઝ એ પાથવેને. GAMP પ્રોટીન કાઇનેઝ જી પાથવેને કરે. GS વાળું જે છે જી પ્રોટીન કપલ રિસેપ્ટરનું, એ શું કરે? ATP CMP વધારે એટલે PKA પાથવે કરે. નાઇટ્રિક ઓક્સાઇડ શું કરે? એડિનાઇલિન સાયક્લેઝને પોઝિટિવ કરે. એટલે શું થાય? જીટીપી વધારે CGMP અને પ્રોટીન કાઇનેઝ જી પાથવે એક્ટિવેટ કરે. એ શું કરે? ઇફેક્ટ શું આવે એની? બ્લડ વેસલને વેસોડાયલેટ કરે. સ્મૂથ મસલ્સ હોય ને એને રિલેક્સ કરી દે. પછી આને ઇનએક્ટિવ કઈ રીતના કરે? તો જે પીડી એન્ઝાઇમ હોય, પીડીએ એટલે ફોસ્ફોડાયસ્ટરેસ એન્ઝાઇમ જે હોય એ શું કરે? ઇનએક્ટિવેટ કરી દે.
ઇનએક્ટિવેટ કરી દે. ઇનએક્ટિવેટ કરે એટલે 5 days એએમપી બની જાય અને 5 days જીએમપી બની જાય. ઓકે, તો સેકન્ડરી મેસેજ અને ઇનએક્ટિવ કરે ફોસ્ફોડાયસ્ટર. અગર કોઈ બી ડ્રગ હોય એ ફોસ્ફોડાયસ્ટરેસ એન્ઝાઇમને ઇનિબિટ કરે તો એ શું કરે, ઇનડાયરેક્ટલી સીએમપીને એનું ઇનિબિટ. અગર પીડી એન્ઝાઇમ ઇનિબિટ થઈ જાય તો આ બધું વધવા લાગે. સિમ્પલ. એનું એક સારું એક્ઝામ્પલ છે વાયગ્રા. ઇફ PG5 ને ઇનિબિટ કરે વાયગ્રા, જેને કહેવાય સિલ્ડેનાફિલ. એક્ઝામ્પલ ઓફ જી પ્રોટીન કપલ રિસેપ્ટર, મસ્કેરેનિક રિસેપ્ટર, નિકોટિનિક હતું, આઇનોટ્રોફિક હતું, ગાબા બી રિસેપ્ટર અને ગાબા એ આઇનોટ્રોફિક હતું. આલ્ફા અને બીટા રિસેપ્ટર, પછી બધા હાઇપોથેલેમિક હોર્મોન, ઓલ પિટ્યુટરી હોર્મોન, ગ્લુકાગોન, સોમેટોસ્ટેટિન. તો સોમેટોસ્ટેટિન જીઆઈને એક્ટ કરે. આટલા વસ્તુ જે હોય, જી ગ્રોથ હોર્મોન રિસેપ્ટર અને પ્રોલેક્ટિન, ઇન્સ્યુલિન, બધા એન્ઝાઇમ લિંક્ડ હોય. તો રિસેપ્ટર રેટિનાનું જીએસ ઉપર હોય અને ઓડોરેન્ટ રિસેપ્ટર ઓલ્ફેક્ટરી નર્વનું જીએસ ઉપર હોય. એન્ઝાઇમ લિંક રિસેપ્ટર, એનું બીજું નામ છે પ્રોટીન કાઇનેઝ રિસેપ્ટર. પછી છે ગ્રોથ રિસેપ્ટર. આ શું કરે, સેલ ડિવિઝનને ઇન્ક્રીઝ કરે. એન્ઝાઇમ લિંક સેલ ડિવિઝનને ઇન્ક્રીઝ કરે, એનું નામ છે પ્રોટીન કાઇનેઝ રિસેપ્ટર. બે હોય આ બે રિસેપ્ટર અને આ એન્ઝાઇમ લિંક રિસેપ્ટર, બરાબર. પ્રોટીન કાઇનેઝ રિસેપ્ટર એનું ફંક્શન શું, તો બે લાઇગેન્ડ હોય એ બાઇન્ડ કરે રિસ્પેક્ટિવ. અહીંયા લાઇગેન્ડ બાઇન્ડ કર્યા એટલે શું થાય, રિસેપ્ટર ફ્યુઝ થઈ જાય, બંને ફ્યુઝ થઈ જાય અને આનું ફોસ્ફરસ આને એક્ટિવેટ કરે, આનું ફોસ્ફરસ આને એક્ટિવેટ કરે. એટલે આને શું કહેવાય, કાઇનેઝ એટેચ ફોસ્ફરસ ટુ ઇચ અધર, ઓટો ફોસ્ફોરાયલેશન ઓફ કાઇનેઝ એન્ઝાઇમ. આનાથી શું થાય, સેલ ડિવિઝન થાય, માઇટોસિસ. ઓટો ફોસ્ફોરાયલેશન ઓફ કાઇનેઝ એન્ઝાઇમ. મેપ કાઇનેઝ હોય એનું મેપ કાઇનેઝ પાથવે એક્ટિવેટ થાય. માઇટોજન એક્ટિવેટ પ્રોટીએસ. ટાઈપ્સ ઓફ કાઇનેઝ એન્ઝાઇમ, ટાયરોસિન કાઇનેઝ રિસેપ્ટર, ઇન્સ્યુલિન. એન એક્ઝામ્પલ, ટાયરોસિન કાઇનેઝ રિસેપ્ટર અને ઇન્સ્યુલિન લાઇક ગ્રોથ ફેક્ટર, PGFR, વેસ્ક્યુલર એન્ડોથેલિયલ ગ્રોથ ફેક્ટર રિસેપ્ટર, એપિડર્મલ ગ્રોથ ફેક્ટર રિસેપ્ટર, પ્લેટલેટ ડિરાઇવ્ડ ગ્રોથ ફેક્ટર રિસેપ્ટર. આ બધા એના એક્ઝામ્પલ છે ટાયરોસિન કાઇનેઝ રિસેપ્ટરના. પછી જેક એનું બીજું એક્ઝામ્પલ છે. જેક રિસેપ્ટર શું હોય, જેક એટલે શું થાય, એનએસ કાઇનેઝ જસ્ટ અનધર ટાયરોસિન કાઇનેઝ. અને સ્ટેટ એટલે સિગ્નલ ટ્રાન્સડક્શન અને એક્ટિવેશન ઓફ ટ્રાન્સક્રિપ્શન, બરાબર. તો ગ્રોથ હોર્મોન એના એક્ઝામ્પલ આ છે, સાઇટોકાઇન્સ બધા, ઇરેથ્રોપોઇટીન, થ્રોમ્બોપોઇટીન, ગ્રોથ હોર્મોન, પ્રોલેક્ટિન. એ બધા શું થાય, લાગેન્ડ આવે, બાઇન્ડ કરે રિસેપ્ટરને. રિસેપ્ટર સિગ્નલ ટ્રાન્સડક્શન કરે જેક એન્ઝાઇમને. આ કનેક્ટેડ ના હોય અને એ જાય ડીએનએમાં, એક્ટિવેશન ઓફ ટ્રાન્સક્રિપ્શન. તો અગર ગેઇન ઓફ ફંક્શન થયું તો અનકન્ટ્રોલ સેલ ડિવિઝન થઈ જશે અને કેન્સર થશે. એટલે પહેલેથી ફ્યુઝ થયેલા જ આવશે. એનું એક્ઝામ્પલ છે BCR ABL, ટાયરોસિન કાઇનેઝ રિસેપ્ટર. તો એક હોય ક્રોમોઝોમ 22, એ BCR પ્રોટીન બનાવે. ક્રોમોઝોમ 9 હોય એ ABL પ્રોટીન બનાવે. 9 ને 2 ભેગા થઈ ગયા, ટ્રાન્સલોકેશન થઈ ગયું. તો પહેલેથી બાઇન્ડ થયેલા
BCR ABL પહેલેથી બાઇન્ડ થયેલા જ પ્રોટીન બનાવશે. ફિલેડેલ્ફિયા ક્રોમોઝોમ કહેવાય આને, બરાબર. તો એટલે અનકન્ટ્રોલ સેલ ડિવિઝન થશે અને CML એટલે ક્રોનિક માયલોઇડ લ્યુકેમિયા થશે, બરાબર. પણ આપણે ડ્રગ આપે પ્રોટીન કાઇનેસ ઇનિબિટર, એન્ટી કેન્સર ડ્રગ, તો શું થાય? આને બ્લોક કરી દે કાઇનેસ એન્ઝાઇમને, એટલે કેન્સરથી બચી જાય. એન્ટી કેન્સર ડ્રગ એક્ઝામ્પલ ઇમેટિનિબ, પછી અર્લોટિનિબ અને સુનિટિબ. ઇમેટિબ હોય એ આને બ્લોક કરી દે BCR ABL ટાયરોસિન કાઇનેસને, અને ડ્રગ ઓફ ચોઇસ ફોર CML, ક્રોનિક માયલોઇડ લ્યુકેમિયા. અર્લોટિનિબ હોય એ ડ્રગ ઓફ ચોઇસ ફોર નોન લંગ કેન્સર માટે હોય, અને રિનલ સેલ કેન્સર માટે સુનિટિબ હોય. પછી આ ઇન્ટ્રાસેલ્યુલર રિસેપ્ટરને કહેવાય ન્યુક્લિયર રિસેપ્ટર. એ ડાયરેક્ટલી એક્ટ ઓન DNA and increase or decrease gene transcription, intracytoplasmic or intranuclear. So intracytoplasmic, first the ligand comes to intracellular. It is intracellular attached to HSP90. And now when the ligand binds to intracytoplasmic receptors, then these two separates, intracytoplasmic receptor and HSP90 separate. HSP means heat shock protein. And now this intracytoplasmic goes to nucleus and acts on DNA, while the intracellular in it ligand directly goes to intranuclear and do the function. Examples for intracytoplasmic receptor are steroid hormones, glucocorticoid, mineralocorticoid, testosterone, progesterone, but the estrogen comes here in the intranuclear receptors. Another example is vitamin D, calcitriol. Here the examples are thyroid receptor, T3, vitamin A, PAR, peroxisomal proliferation activation receptor. Okay. The slowest receptor is intracellular receptor, while the fastest is inotropic. This intracellular is slow, but it also causes sustained effect. Properties of receptor. Number 1, permissivity of ligand. Ligand can bind to different types of receptor. For example, ACH is a ligand which binds to nicotinic, which is inotropic, and also muscarinic, which is G protein coupled receptor. The second protein is, the first one is permissivity. The second one is pair receptors. So in the cell there are 100 receptors. So 20 the receptor activates when the particular function activates when the 20 receptors are activated. 20 receptors are main for activation and 80 receptors are spare receptor. Total receptors are 100, so it is called KD50. And effective means it is 20, not 50. ED50 formula is concentration of ligand to produce an effect is EC50 and concentration of ligand to occupy all receptors is KD50. Spare receptor formula is KD50 minus EC50. Desensitization
Desensitization of receptor, also known as tolerance. When agonist is, there are three types: agonist, antagonist, and in reverse agonist. So this agonist exposure, prolonged exposure of this agonist makes the receptor tolerant to it, so loss of effect is seen. How does it happen? So when, first of all, due to reduced signal transduction, then the receptors go inside. It is called internalization and degradation of receptor. Also there is called as arrestin protein. So this arrestin binds to the receptors and arrest receptors. Rapid tolerance is also known as tachyphylaxis. What is tachyphylaxis? It is term for rapid tolerance. Supersensitivity of receptor is the fourth property. In this, when the receptors are binds with antagonists, antagonists are the one which blocks the receptors. So when these antagonists are stopped, so the receptors produce exaggerated response, very much response. So exaggerated response is produced by receptor after prolonged antagonist binding. They become superactive because of increased signal transduction. Some important points. So the GnRH, when prolonged injection of GnRH is given, it reduces the LH and FSH secretions. Reason? Because of desensitization or tolerance. Generally what happens, GnRH increases, then FSH and LH increases, but on continuous injection given, the LH and FSH secretion decreases due to tolerance. But important point, never stop beta blockers. Beta blockers are what? Antagonist. So never stop beta blockers suddenly in patient. If you block suddenly, then this property will come: super sensitivity of receptor. The exaggerated response is produced. Rebound tachycardia and hypertension is seen because of hypersensitivity.